જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્યામ સુંદર શ્રી અમને મહારાણી કી જય. श्री वल्लभाधीश की जय. श्री गुसाई जी परम दयाल की जय. શ્રી અમનાષ્ટકનું રસપાન શ્લોક 5 માં આપણે બધા પ્રવેશ કરી ચૂક્યા છીએ અને એમની પંક્તિ આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા શ્રી યમુનાજીનો ઉત્કર્ષ છે કઈ રીતે આપણે જાણી રહીએ છીએ કે યમુનાજીનો ઉત્કર્ષ છે એ જાણવા માટે ભક્તોના ઉત્કર્ષનું નિરૂપણ છે એ કરવામાં આવ્યું છે. તો આમ સૂચવવા માટે અત શબ્દનો શ્રી ગુસાઈજીએ પ્રયોગ છે એ કર્યો છે. શ્રી હરિરાયજીના મતે ભગવદીયતા પ્રાપ્ત થવી એ જીવનો પરમ ઉત્કર્ષ છે. ગોપાલભાઈ ઘુમલિયા સર્વપ્રથમ વૈષ્ણવ સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. જે આર વડાલિયા સ્વાગત છે. કારણ કે શ્રી મહાપ્રભુજીનું વચન છે ભગવદીયત્વને ભગવદીયન વેન સર્વાય પરિસમાપ્તા. તો ભગવદીયતા પ્રાપ્ત થતા પૂર્ણ રીતે ભગવાનના બની જતા સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન પ્રાપ્ત થયા પછી બીજી સી કામના રહે? યદિ શ્રી ગોકુલાધીશો ધૃતઃ સર્વાત્મના રદી તતઃ કિમ પરમ બ્રૂહિ લૌકિકે વૈદિકે રપી. અર્થાત જો આપણે આપણા હૃદયમાં સર્વાત્મ ભાવથી શ્રી ગોકુલાધીશને પધરાવી લીધા છે તો હવે લોકવેદની કઈ કામના બાકી રહી જાય તે બતાવો. રહી જાય નહીં. અર્થાત કોઈ કામના બાકી ન રહે તો અપૂર્ણ જીવ છે એ પૂર્ણત્વને પામે. આવી ઉત્તમ ભગવદીયતા ભગવાન આપે છે. તે કેવળ તેમની કૃપા શક્તિ થી જ પ્રાપ્ત થાય છે. તો ભગવદીયતા આપણા સાધન કે શક્તિથી પ્રાપ્ત થતી નથી. આવી ભગવદ કૃપાથી ભગવદીય બનેલાઓના ઉત્કર્ષને શ્રી યમુનાજી વિશેષ સિદ્ધિઓના દાન દ્વારા પરમ ઉત્કર્ષમાં પરિવર્તિત કરે છે. આમ થવાથી શ્રી યમુનાજીનો પરમ ઉત્કર્ષ જ સમજાય છે. શ્રી યમુનાજીના આવા પરમ ઉત્કર્ષનું નિરૂપણ આ શ્લોકમાં છે, 5મા શ્લોકમાં. રંજનબેન લુણાગરિયા સ્વાગત છે. હેમાબેન ગુજરાતી સ્વાગત છે. સવિતાબેન ગોધાણીનું સ્વાગત. દિલસુખભાઈ જોશી આપનું પણ સ્વાગત છે. અને રાજુભાઈ ડેડાનિયા આપનું પણ સ્વાગત છે. તો શ્રી દ્વારકેશજી આજ્ઞા કરે છે કે શ્રી ગુસાઈજીએ વિવૃત્તિમાં ભગવદીયતા નામ એમ બહુવચનનો પ્રયોગ કર્યો છે. તે દ્વારા 4 ભગવદીઓનું સ્મરણ થાય છે: લક્ષ્મી, ગંગા, સરસ્વતી અને તુલસી. વિષ્ણુ પુરાણના મતે લક્ષ્મી કમળમાંથી જન્મા છે, તેથી તેઓ પદ્મજા કહેવાય છે. ગંગા ભગવાનના ચરણ કમળોમાંથી જન્મ્યા છે એમ પૌરાણિક કથાઓ છે એનાથી સમજાય છે, એમ શ્રી પુરુષોત્તમજીએ બતાવ્યું છે. તુલસી ભગવાનના ચરણોમાં રહેનારા છે માટે પણ તેઓ પણ છે ગંગાજીની જેમ જ ચરણ પદ્મજા છે. સરસ્વતી ભગવાનના મુખમાંથી પ્રગટ થાય છે, તેથી મુખ પદ્મજા છે એમ શ્રી ભાગવતમાં કહ્યું છે. આ 4 દેવીઓ ભગવદીય છે, તેથી તેઓ પોતાના ઉત્કર્ષથી અન્યોનો પણ ઉત્કર્ષ કરનારા છે. પરંતુ શ્રી યમુનાજી તેમનામાં અધિક ઉત્કર્ષ પ્રગટ કરનારા છે. માટે શ્રી ગુસાઈજી એમ આજ્ઞા કરે છે કે ભગવદીઓમાં પણ ઉત્કર્ષ વધારનારા શ્રી યમુનાજીના ઉત્કર્ષનું વર્ણન
કોણ કરી શકે? कौन पे जात श्री यमुने जू बरनी। श्री यमुना जी की महिमा मोह पे बरनी न जाई। रसना एक गुण अपार कहा लो बखानो। અને સપ્તમ સમુદ્ર સાહી કલદ્રુપ લેખન પત્ર ભૂમિ તિહુ લોક કી આનો। यही गुणगान रसखान रसना एक सहस्र रसना क्यों न दी विधाता। રસના એક છે અને ગુણ તો અપાર છે, કેવી રીતે છે એનું વર્ણન થઈ શકે? સાત સમુદ્રની સાઈ કરીએ, કલ્પદ્રુમ છે એની આપણે કલ્પદ્રુમો છે એની બધે આપણે લેખની કરીએ, એટલે કે એને આપણે કલમ બનાવીએ। પત્ર ભૂમિ તિહુ લોકકી, 3 લોકની ભૂમિને આપણે પત્ર બનાવીએ ને તો પણ ગુણગાન છે એ લખ્યા ન જાય। તો એક રસના છે સહસ્ત્ર કેમ ન દીધી વિધાતાને એવો પ્રશ્ન કરે છે અહીંયા ભગવદીઓ। કરશનભાઈ ભુવા, ગીતાબેન ભુવા, રમેશભાઈ ચાંગાની, જયાબેન ઘોડાસરા, શાંતિભાઈ ઘોડાસરા, ઉષાબેન મોદી, કોરાટ મગનભાઈ, સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે। શ્રી મહાપ્રભુજીએ ભગવદીઓના ઉત્કર્ષ દ્વારા શ્રી યમુનાજીના પરમ ઉત્કર્ષનું નિરૂપણ કરવા ગંગાજીની વાત કરતા ગંગાજીને ચરણ પદ્મજા કેમ કહ્યા એનું સ્પષ્ટીકરણ શ્રી હરિરાયજી કરે છે। બ્રહ્માજી ભગવાનના નાભી કમળમાંથી જન્મ્યા। તેઓ સ્વયં નિરપેક્ષ હતા, છતાં ભગવાનની આજ્ઞાથી તેમણે સૃષ્ટિની રચના કરી। તે જ પ્રમાણે ગંગા ભગવાનના ચરણ કમળમાંથી પ્રગટ્યા। ભગવદ ચરણ રજા પામવાથી તેમનો દેહ ભગવદ સેવા ઉપયોગી બન્યો। ગંગા પોતે નિરપેક્ષ હતા, છતાં ભગવદ ક્રીડા માટે ભગવદીઓની સૃષ્ટિ તેમણે પ્રગટ કરી। ગંગાનો સંબંધ ભગવાનના સાક્ષાત સ્વરૂપ સાથેનો છે, તેથી ગંગા ભગવાનના હૃદયના અભિપ્રાયને જાણે છે। ભગવાનની સૃષ્ટિ રચવાની આજ્ઞાની જે અપેક્ષા બ્રહ્માજીને હતી તે ગંગાને નહોતી। આથી ગંગા કેવળ ભગવાનના ચરણજા એટલે ચરણમાંથી જન્મનાર નથી, પણ ચરણ પદ્મજા છે। તો શ્રી હરિરાયજી અને શ્રી દ્વારકેશજીનો મત છે કે ચરણ પદ્મજા હોવાથી ગંગાજી ભક્તિ માર્ગીયા છે। પુષ્ટિ સિદ્ધાંત પ્રમાણે ભગવાનના ચરણારવિંદ નિર્દોષ પૂર્ણ ગુણરૂપ અને ભક્તિ રૂપ છે। કારણના ગુણો કાર્યના ગુણો બને છે। આપણે ઉદાહરણ લઈએ કે માટીમાં ઠંડકનો ગુણ છે તે માટલીમાં આવે છે। શું કીધું કે માટીની અંદર શીતળતાનો ગુણ રહેલો છે એટલે માટલીમાં પણ એ ગુણ આવે છે। તેમ ભગવદ ચરણારવિંદના નિર્દોષતા, પૂર્ણતા અને ભક્તિના ગુણો તેમાંથી પ્રગટ થયેલા ગંગાજીમાં પણ આવ્યા છે। આવા ગંગાજીના સ્વરૂપની ભાવના કરીને જે તેમનું સેવન કરે છે તેમનામાં પણ ભક્તિનો ઉદય થાય છે। માટે ગંગાજીને શ્રી ગુસાઈજી ભક્તિ માર્ગીયા કહે છે। શામજીભાઈ, નકુમ, પ્રિન્સભાઈ, પમીબેન, આપ બધાનું સ્વાગત કરું છું। હરિભાઈ બાવીસા સ્વાગત છે। લલિતાબેન અકબરી સ્વાગત છે। પ્રિયમ ભાવુકા પદની વ્યાખ્યા કરતા શ્રી હરિરાયજી કહે છે, શ્રી યમુનાજી સાથે ગંગાજીનો સંગમ થવાથી ગંગાજી ભગવાનના પ્રિયમ ભાવુકા ભગવાનને પ્રિય લાગે એવા કરનારા બન્યા છે। અર્થાત ભગવાનની સેવા જ ભગવાનને પ્રિય છે। તો આવી ભગવદ સેવા માટે યોગ્ય સાક્ષાત સેવા ઉપયોગી દેહ પ્રાપ્ત કરાવનારા બન્યા છે। આવા ભગવદ સેવા ઉપયોગી દેહવાળા ભક્તોની સૃષ્ટિ રચીને તે ભગવદ સેવકો દ્વારા ભગવાનની સેવા કરાવીને ગંગાજી ભગવાનનું પ્રિય કરનારા પ્રિયમ ભાવુકા બન્યા। શ્રી પુરુષોત્તમજી પ્રિયમ ભાવુકાનું વિશેષ રહસ્ય બતાવે છે। વ્યાકરણ શાસ્ત્રના નિયમ પ્રમાણે પ્રિય શબ્દ સાથે ભૂ ધાતુ પરથી બનેલો શબ્દ છે જોડાતા
તેનો અર્થ થાય છે અપ્રિયનું પ્રિય થવું. અર્થાત જે પહેલા અપ્રિય હતું તે હવે પ્રિય બન્યું. રજ આદિ ભૌતિક અશુદ્ધિઓ અને ચરણ પ્રક્ષાલન રૂપ અશુદ્ધિવાળું ગંગાજળ હતું તે ભગવાનને અપ્રિય હતું, તેથી ભગવદ ઉપયોગમાં લેવાતું ન હતું. આવું ગંગાજળ યમુના જળના સંગમથી વિશુદ્ધ અને ભગવદ લાયક બન્યું. આમ શ્રી યમુનાજીના સમાગમથી જે ગંગાજી પહેલા ભગવાનને અપ્રિય હતા તે હવે પ્રિય બન્યા. આવા ચરણ પદ્મજા ગંગા ભગવાનના પ્રિયમ ભાવુકા બન્યા. તો પ્રેમ ભાવુકા બનતા સકલ સિદ્ધિદા બન્યા. અને શ્રી મહાપ્રભુજી શ્રી યમુનાજીને પ્રથમ શ્લોકમાં સકલ સિદ્ધિ હેતુમ કહ્યા. ત્યાં શ્રી યમુનાજી કઈ અલૌકિક સિદ્ધિઓ આપનારા છે તે આપણે જોઈ ગયા છીએ. તો શ્રી યમુનાજીના સંગમથી ગંગાજીને પણ સર્વ અલૌકિક સિદ્ધિઓના દાનનું સામર્થ્ય છે એ પ્રાપ્ત થયું છે. અર્થાત શું કે પ્રયાગ તીર્થનું યમુના જળ મિશ્રિત ગંગાજળનું સેવન કરનારા ભક્તોને ગંગાજી આ સર્વ સિદ્ધિઓ આપનારા છે એમ શ્રી હરિરાયજી સમજાવે છે. શ્રી દ્વારકેશજીએ આગળ સકલ શબ્દોનો અર્થ સર્વ કલાયુક્ત ભગવાન એવો કર્યાનું આપણને યાદ છે. તે મુજબ ગંગાજી પણ શ્રી યમુનાજીના સંગથી શ્રી યમુનાજીની જેમ સર્વ કલાયુક્ત શ્રી કૃષ્ણ રૂપી સિદ્ધિ મેળવી આપે છે. જે જેમના સમાવિષ્ટ થાય, જે કોઈ જેનામાં સમાવિષ્ટ થાય તે તેનું કાર્ય કરવા લાગે. તો ખાંડમાં જળ મળે તો જળમાં પણ ખાંડની મીઠાશ આવે. તેવી રીતે ભક્તમાં જ્યારે ભગવાનનો આવેશ પ્રગટ થાય ત્યારે ભક્ત છે એ ભગવાનના જેવી ક્રિયા કરવા લાગે. આથી પ્રભુના અંતર્ધ્યાન થયા પછી વિરહ થાપતી ભગવદ આવેશવાળા ગોપીજનો છે એ પૂતના લીલા ને સટક ભંજન લીલા ને વગેરે પ્રભુની લીલાઓનું અનુસરણ કરવા લાગ્યા હતા. એને આવું અનુસરણ કરેલું. બધાને એમ થયું કે અમે જ કૃષ્ણ છીએ. તે બધા આવી લીલાઓ કરવા માંડ્યા કે હાલો આજ તો હું પૂતના વધ કરું છું, ઓલા કે હું આ કરું છું. એમ ગોપીઓ બધા પ્રભુની લીલા કરવા લાગ્યા. આમ ગંગાજી પણ શ્રી યમુનાજીના સમાગમથી ભગવાનના પ્રેમ ભાવુકા અને સકલ સિદ્ધિદા બન્યા એમ શ્રી હરિરાયજી સમજાવે છે. ઉમાબેન બારોટ, મુકેશભાઈ અકબરી, કૃષ્ણાબેન સુદાણી, એમ.વી. કોઠિયા, જયશ્રીબેન પટેલ, જયંતિભાઈ ઉંધાત, વિનોદભાઈ ગજ્જર, જયશ્રીબેન હંસપરા, પરેશભાઈ વઘાસિયા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો ગંગાજીની સેવા કેવી રીતે થાય એનું સ્પષ્ટીકરણ છે શ્રી પુરુષોત્તમજી કરી રહ્યા છે. સેવાનો અર્થ આચરણ છે, તેની ક્રિયાવાચક છે, તેથી એ ક્રિયાવાચક છે. તો સેવાનું લક્ષણ પ્રસન્નતા છે. અર્થાત સેવારૂપી આચરણથી સેવ્યની પ્રસન્નતા થાય તો તેને સેવા કહેવાય. સ્તોત્ર પાઠ વગેરેથી જેમની સ્તુતિ કરવામાં આવે તેમને પ્રસન્ન કરવા એ પણ તેમની સેવાનું એક અંગ છે. માટે જે ભક્તો યમુના સંગમયુક્ત ગંગાજીને તેમના સ્તોત્ર પાઠથી પ્રસન્ન કરે છે તે ભક્તોને ગંગાજી યમુનાજીની જેમ ભગવાનને પ્રિય બનાવી સાક્ષાત ભગવાન સહિતની સર્વ સિદ્ધિઓ આપનારા છે. એમ સેવતામ પદનો અર્થ છે અહીંયા શ્રી પુરુષોત્તમજીએ સમજાવ્યો છે. તો શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કે શ્રી ગંગાજીને યમુનાજીનો સંગમ થયો તે પહેલા તેમને અન્ય સંગ પણ થયો હોવાનું શાસ્ત્રોમાંથી જણાય છે. શ્રી હરિરાયજી અને શ્રી દ્વારકેશજી સરસ્વતી સંગમની વાત કરે છે. તો પુરુષોત્તમજી શિવજીની જટાના સંગમની પણ વાત કરે છે. તદ ઉપરાંત શ્રી પુરુષોત્તમજી ગંગાજી સંબંધી વિવિધ પૌરાણિક કથાઓનો ઉલ્લેખ કરે છે. તે અનુસાર ગંગાજી સ્વર્ગ આપનારા છે, અમરત્વ પણ આપે છે અને બ્રહ્મ હત્યા જેવા મહાપાપોમાંથી છોડાવનારા પણ છે. પરંતુ આ શ્લોકમાં શ્રી મહાપ્રભુજીએ ગંગાજીના જે ઉત્કર્ષનું વર્ણન કર્યું તે તેમના પ્રસિદ્ધ ઉત્કર્ષોથી વિલક્ષણ છે અને મહાન પણ છે. તો પ્રિયમ ભાવુકા અને સકલ સિદ્ધિદા બનવાનો ઉત્કર્ષ
એ પુષ્ટિ માર્ગીય ઉત્કર્ષ છે. તો ગંગાજીની અંદર જે આગળ બતાવ્યા એ પ્રમાણે ઘણા બધા ગુણો છે રહેલા છે, સામર્થ્ય રહેલું છે. પણ જે મહાપ્રભુજી સમજાવી રહ્યા છે, બતાવી રહ્યા છે, એ તો બધા કરતા ઉત્તમ બતાવી રહ્યા છે. એ ગંગાજીનો ઉત્કર્ષ છે એ ઉત્તમ છે, સૌથી વિલક્ષણ છે. તો પ્રેમ ભાવુકા અને સકલ સિદ્ધિદા બનવાનો ઉત્કર્ષ એ પુષ્ટિ માર્ગીય ઉત્કર્ષ છે. અને પ્રભુના દાસ બનવું અને તેમની સેવા કરવી એ પુષ્ટિ માર્ગીય ધર્મ છે. તો પ્રભુને જ અર્થરૂપ માનવા એ પુષ્ટિ માર્ગીય અર્થ છે. પ્રભુના દર્શનની ઈચ્છા પુષ્ટિ માર્ગીય કામ છે. અને સર્વાત્મ ભાવ રૂપ ભગવદીયતાની પ્રાપ્તિ એ પુષ્ટિ માર્ગીય ફળ છે. તો વૈષ્ણવો, પુષ્ટિ માર્ગીય વાસ્તવિક ફળ શું છે એ શ્રી મહાપ્રભુજી સેવા ફળમાં સમજાવ્યું છે. એના માટેનો એક શોર્ટની અંદર આપણે વિડીયો બનાવેલો છે. તો પુષ્ટિ માર્ગીય વાસ્તવિક ફળ અને કઈ રીતે મેળવી શકાય એના 6 પગથિયા પણ છે વૈષ્ણવો. અને એ બધી બાબત છે એ આપણે યુટ્યુબ ઉપર સેવા ફળ કરીને એક વિડીયો છે એ લોન્ચ કર્યો છે. કે અવશ્ય બધા નિહાળજો કે પુષ્ટિ માર્ગની અંદર વાસ્તવિક ફળ શું છે. એ તો આપણે ખાસ જાણવું જોઈએ. એને ખાલી આટલી ફળની જ વાત નથી, ઘણી બધી વાત એની અંદર છે વર્ણવી લેવામાં આવી છે. પણ એ આપણે જે ટાઇટલ મારી એની અંદર કાંઈ બધી વસ્તુ આપણે સમાવિષ્ટ ન કરી શકીએ. પણ અવશ્ય નિહાળજો. અને હા, આજે હીરાબા છે એનાથી પણ બધા જાણકાર જ છો આપ સર્વ કોઈ. અને ગુસાઈજીના બેઠકજી છે ત્યાં એમને કઈ પ્રકારે પધાર્યા છે, કેવી રીતે શ્રી ગુસાઈજી એમને સાનુભાવ જણાવે છે, એ પ્રકારે આપણે હીરાબાને થયેલા સાનુભાવ એનો આખો વિડીયો છે એ પણ આપણે અત્યારે યુટ્યુબ ઉપર મૂકી દીધેલો છે. એનો સમય થશે, રાત્રિના સમયે લોન્ચ થશે. તો અવશ્ય એ પણ બધા છે નિહાળજો. તો કહેવાનો અર્થ એમ છે કે અત્યારે પણ ભૂતલ પર સાક્ષાત ગુસાઈજી છે સ્વપ્ન દ્વારા સાક્ષાત આવા પરમ ભગવદીઓને દર્શન પણ અત્યારે પણ આપે છે. ગુસાઈજી અત્યારે પણ એવા પરમ ભક્તોને દર્શન આપે છે, સાક્ષાત દર્શન આપે છે. તો અવશ્ય નિહાળજો વૈષ્ણવ. પુરુષોત્તમભાઈ ભાલોડિયા સ્વાગત છે. કૈલાસભાઈ કિરાર સ્વાગત છે. ચંદ્રિકાબેન શાહ, સુધીરભાઈ શાહ સ્વાગત છે. પવનભાઈ સખિયા સ્વાગત છે. કિશોરભાઈ ધડુક ગોંડલથી ઉપસ્થિત થઈ ચૂક્યા સ્વાગત છે. રમેશભાઈ પટેલ, જ્યોત્સનાબેન ધામેચા, રમેશભાઈ ગજ્જર અને રમેશભાઈ પટેલ બંને છે, સરસ. મનીષાબેન ગદેથરિયા, સૂર્યકાંતભાઈ રામાની, નીતિનભાઈ ધોકિયા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત કરું છું. તો અહીંયા વાત શું કરી કે પુષ્ટિ માર્ગીય કામ કોને કહેવાય? તો કે દર્શનની ઈચ્છા થવી. જય હો વિનોદભાઈ. અને સર્વાત્મ ભાવરૂપ ભગવદીયતાની પ્રાપ્તિ એ પુષ્ટિ માર્ગીય ફળ છે. તો પુષ્ટિ માર્ગીય ભક્તને આવા પુષ્ટિ માર્ગીય ઉત્કર્ષ સિવાયના અન્ય ઉત્કર્ષોમાં કોઈ રુચિ હોતી નથી, એટલે કે રસ હોતો નથી, નો ઇન્ટરેસ્ટ. તો અહીં પુષ્ટિ માર્ગીય ભક્ત છે એ તો સ્વર્ગ, મોક્ષ અને નરકમાં સમાન દ્રષ્ટિ રાખે છે. પુષ્ટિ માર્ગીય ભક્ત છે અને સ્વર્ગ કયો તો ઈ, અને મોક્ષ કયો તો ઈ, નરક કયો તો ઈ, એને બધું હરખું જ છે. જય હો કૃષ્ણાબેન. તો આજે શ્રી ગુસાઈજીના સપ્તમલાલજી શ્રી ઘનશ્યામજી પ્રભુ છે, એમનો આજે જન્મ મહોત્સવ છે, પ્રાગટ્ય દિન છે. એમની પણ બધાને ખૂબ ખૂબ વધાઈ છે. અને શ્રી હરિરાયજી સમજાવે છે કે આવા પુષ્ટિ માર્ગીય ઉત્કર્ષનું જ્ઞાન શ્રી મહાપ્રભુજીએ કરાવ્યું. જય હો ગોપાલભાઈ. નૈનાબેન રાબડિયા સ્વાગત છે. જય હો JR વડાલિયા. તો શ્રી હરિરાયજી છે એ સમજાવે છે કે આવા પુષ્ટિ માર્ગીય ઉત્કર્ષનું જ્ઞાન શ્રી મહાપ્રભુજીએ કરાવ્યું. તેથી તેમની પહેલા શ્રી યમુનાજીના સંગથી ગંગાજીના થયેલા પુષ્ટિ માર્ગીય ઉત્કર્ષનું વર્ણન થયેલું જણાતું નથી. તો શ્રી મહાપ્રભુજીએ સ્વાનુભવના આધારે આ વર્ણન છે એ કર્યું છે. એટલે કે સ્વ અનુભવના કારણે, સ્વ અનુભવના આધારે આ વર્ણન છે એ કરેલું છે. તો અનુભવ છે શ્રી મહાપ્રભુજીને થયેલો છે.
તો શ્રી પુરુષોત્તમજી કહે છે કે શ્રી મહાપ્રભુજીની આ આજ્ઞા માટે શાસ્ત્રોના અન્ય પ્રમાણોની જરૂર નથી. જય હો કૃષ્ણાબેન, જય હો રંજનબેન, સલ્લાબેન ગોહેલ, સ્વાગત છે. આ બાબતમાં શ્રી મહાપ્રભુજીની વાણી છે ને એ જ પ્રમાણરૂપ છે. કારણ કે શાસ્ત્રોએ બતાવેલો ઉત્કર્ષ મર્યાદા માર્ગે ઉત્કર્ષ છે. શાસ્ત્રોએ પુષ્ટિ માર્ગે ઉત્કર્ષ બતાવ્યો નથી. તે ઉત્કર્ષ શ્રી મહાપ્રભુજીએ જ બતાવ્યો છે. ગંગાજીનું વર્ણન જે શાસ્ત્રોમાં કરવામાં આવેલું છે એ મર્યાદા માર્ગીય છે વર્ણન. પુષ્ટિ માર્ગીય વર્ણન છે એ ગંગાજીનું નથી એમાં થયેલું શાસ્ત્રોમાં. તો મહાપ્રભુજી આટલા જ્ઞાની છે, સાક્ષાત તેઓ વાઘપતિ છે, વૈશ્વાનર છે, અને એટલા માટે વૈષ્ણવો તે જે નિરૂપણ કરી રહ્યા છે એ ઉત્તમ છે. તો પ્રભુમાંથી જ આ પ્રગટેલા બધા જીવો છે, તો પ્રભુના ચરણમાંથી જ છે એ ગંગાજી છે એ ઉત્પન્ન થયેલા છે. તો એનું સ્વરૂપ પ્રભુ પોતે જ બતાવી શકે ને કે એ કેવા છે. ગંગાજી કેવા છે એ પ્રભુ પોતે જ સારું બતાવી શકે ને. તો પ્રભુ પોતે કોણ? તો કે શ્રી મહાપ્રભુજી. એટલે એ જે કંઈ બતાવી રહ્યા છે એ આપણા માટે પ્રમાણરૂપ છે. લાલજીભાઈ આપનું પણ સ્વાગત છે. ચીમનભાઈ પટેલ સ્વાગત છે. હર્ષિદાબેન જોશી આપનું પણ સ્વાગત છે. વૈષ્ણવો શ્રી મહાપ્રભુજી છે એ વૈશ્વાનર છે, અગ્નિ સ્વરૂપ છે. એના માટેનું એક સુંદર દ્રષ્ટાંત અત્યારે યાદ આવી ગયું છે કે એક વખત શીતકાલ હતો વૈષ્ણવો, અને શ્રી મહાપ્રભુજીના ઉદરની અંદર છે પીડા હતી. એટલે બધા લોકો છે ચિંતિત હતા કે શ્રી મહાપ્રભુજી છે આચાર્યશ્રીને આવી તકલીફ છે. તે એક વૈષ્ણવ તો દોડીને છે એ વૈદ્ય પાસે ગયો અને ત્યાંથી છે એ ઔષધિ લઈને આવ્યો છે. અને શ્રી મહાપ્રભુજીને ઔષધિ આપી અને કહ્યું કે તમે આ લ્યો એટલે તમારા ઉદરમાં શાંતા થાય. મહાપ્રભુજીએ છે લઈ લીધી પેલા ઔષધિ, અને પછી જ્યાં શીતકાલ હતો તે બધા વૈષ્ણવો જોડે છે ત્યાં તાપણું કરી, અંગીઠી કરી અને આપ શ્રી બિરાજતા હતા. એટલે કે અગ્નિ પ્રજ્વલિત હતો, અને ત્યારે ઔષધિ છે મહાપ્રભુજીએ સ્વીકારી લીધી અને પછી તે જે અગ્નિ હતી ને એમાં પધરાવી દીધી. અગ્નિમાં પધરાવી દીધી ને તરત જ શ્રી મહાપ્રભુજીને છે બધું બરાબર થઈ ગયું. એમની પીડા હતી એ દૂર થઈ ગઈ. તો શ્રી મહાપ્રભુજીએ ત્યાં પોતાનું સ્વરૂપ છે એ બતાવ્યું કે હું મારામાં લઉં કે અગ્નિમાં પધરાવું, બંને એક જ વસ્તુ છે. હું અગ્નિ સ્વરૂપ છું, ત્યાં સાબિત કરી આપ્યું. અગ્નિમાં જે ઔષધિ છે એ જ્યાં ભળી અગ્નિમાં છે એ ગઈ, તે તરત જ છે શ્રી મહાપ્રભુજીને એ ઔષધિથી સારું થઈ ગયું. તો એ સાક્ષાત અગ્નિ સ્વરૂપ છે, વૈશ્વાનર છે, એ પોતે સાબિત કરી બતાવ્યું. તો શ્રી મહાપ્રભુજી કહે કે પોતાના સંબંધથી જોડાયેલી વ્યક્તિમાં પોતાનો ગુણ છે એ પ્રગટ કરનાર અને સંબંધ માત્રથી બીજાઓને ભક્તો માટે પોતાના જેટલો જ ઉપકારક બનાવનાર શ્રી યમુનાજી ભક્તાનું ગુણ અને ભક્તોને ગુણકારી છે. તો આવા ભક્તાનું ગુણા શ્રી યમુનાજીની સમાનતા કોણ કરી શકે? આમ વિચારતા શ્રી મહાપ્રભુજીને લક્ષ્મીજી યાદ આવે છે કે બ્રહ્માજીની જેમ લક્ષ્મીજી પણ કમલજા છે. તેઓ ભગવાનના પત્ની છે, માટે ભગવાન સાથેના સંબંધમાં તેઓ શ્રી યમુનાજીના સમાન જણાય છે. લક્ષ્મીજી એવું છે, તરત જ મહાપ્રભુજીને યાદ આવ્યું છે. એટલે શ્રી યમુનાજી પણ ભગવાનના સ્વામીની છે. તો શું લક્ષ્મીજી સાથે શ્રી યમુનાજીની સરખામણી થઈ શકે? શ્રી મહાપ્રભુજી સ્પષ્ટ શબ્દોમાં એનો જવાબ નામાં આપે છે. લક્ષ્મીજી અને શ્રી યમુનાજી વચ્ચે એક જ સમાનતા છે કે બંને ભગવાનના પત્ની છે, અને તેથી શ્રી યમુનાજીને લક્ષ્મીજીના સપત્ની કહેવાય. કમલજા સપત્ની વયક, પણ વાસ્તવમાં બંનેમાં ઘણો તફાવત છે.
નાહે શ્રી કૃષ્ણવતી તણો રે લીલા નિત્ય અખંડ રે રસના નિત્ય પ્રતિ ક્ષણો ક્ષણો સમરીએ રે. વાહ ભાઈ વાહ, ખૂબ જ સુંદર કૃષ્ણાબેન સુદાણી. જ્યારે બધા જ છે વલ્લભકુલના બાળકોનું નિરૂપણ કર્યું ત્યારે આ પંક્તિઓ છે એ જ્યારે સરી પડી, ખૂબ જ સરસ. મનીષાબેન શેઠલિયા, આપનું પણ સ્વાગત છે. લલિતાબેન, લલિતભાઈ માંડલિયા, આપનું પણ સ્વાગત છે. શ્રી યમુનાજી શ્રી કૃષ્ણની દિવ્ય પુષ્ટિ સ્વરૂપ છે. સરસ, જય હો વિનોદભાઈ. તો શ્રી ગુસાઈજી આ તફાવત સમજાવે છે કે લક્ષ્મીજીમાં અને યમુનાજીમાં શું તફાવત છે. સામ્ય જોઈ લીધો કે બંને ભગવાનના પત્ની છે. હવે તફાવત શું છે તો કે શ્રી યમુનાજીની જેમ લક્ષ્મીજી ભગવાનના પત્ની છે, જ્યારે શ્રી યમુનાજી ભગવાનના પત્ની હોવા ઉપરાંત પ્રિયતમા પણ છે. તો લક્ષ્મીજી ભગવાનના પ્રિય નથી. શ્રી યમુનાજી ભક્તનું ગુણા હોવાથી અને પુષ્ટિ લીલામાં બિરાજમાન હોવાથી તેમનામાં પ્રભુના પ્રિય બનવાનું સામર્થ્ય છે. લક્ષ્મીજીમાં ગુણ ન હોવાથી તેઓ ભગવાનના પ્રિય બની શક્યા નથી. માટે લક્ષ્મીજી શ્રી યમુનાજીની સાથેની સમાનતા આંશિક છે, સંપૂર્ણ નથી. માટે શ્રી મહાપ્રભુજીએ શ્રી યમુનાજીને લક્ષ્મીજીના સપત્ની જેવા કહ્યા છે, સમાન કહ્યા નથી. એમ શ્રી દ્વારકેશજી છે એ સમજાવે છે. શ્રી યમુનાજીનો ભક્તાનુગુણ વાળો જે સ્વભાવ છે એ હરિપ્રિય કલિંદયા એ પદથી આપણને સમજાય છે. એમ શ્રી ગુસાઈજી કે છે, તેનું સ્પષ્ટીકરણ છે શ્રી દ્વારકેશજીએ કર્યું છે કે હરિ એટલે ભગવાન, હરિપ્રિય એટલે ભગવાનના પ્રિય ભક્તો, અને કલિંદયા એટલે કલીના દોષોનો નાશ કરનારા, અર્થાત ભગવાનના પ્રિય ભક્તોમાં રહેલા કલીના દોષોનો નાશ કરનારા શ્રી યમુનાજી છે. તો શ્રી હરિરાયજીના મતે પ્રભુના પ્રિય ભક્તો ગુણવાન છે. એ વાત હરિપ્રિય શબ્દથી જ સમજાય છે, અને ગુણોથી પરિપૂર્ણ ભગવાન છે. માટે એ ભગવાનને ગુણ સંપન્ન ભક્તો જ પ્રિય હોય એ સમજી શકાય એવી વાત છે. તો વૈષ્ણવ આવા ભક્તોમાં પણ કલિયુગના દોષો રહેલા છે. તેથી ભગવાનના પ્રિય ભક્તોમાં રહેલા આ દોષોને શ્રી યમુનાજી દૂર કરી અને પોતાનું ભક્તાનું ગુણ તત્વ વાળું સ્વરૂપ છે એ પ્રકટ કરે છે. અને શ્રી પુરુષોત્તમજી કહે છે કે શ્રી યમુનાજી ભગવાનના અતિ પ્રિય છે, તેથી લક્ષ્મીજી કરતા પણ અધિક ઉત્કર્ષ કરનારા છે. લક્ષ્મીજી અને તેમના અંશ રૂપે ભક્તો જ્યારે સપત્ની ભાવથી પરસ્પર ઈર્ષા કરવા વાળા થાય છે, ત્યારે નિર્ગુણ સ્વરૂપા શ્રી યમુનાજી એ ભગવાનની આ પ્રિયાઓમાં આવેલા ઈર્ષારૂપી દોષોને દૂર કરે છે. અને તેથી શ્રી યમુનાજી લક્ષ્મીજી કરતા ભગવાનને અતિ પ્રિય છે. જે પોતાના સંબંધમાં આવનારને પોતાના સમાન ઉપકાર કરનાર બનાવી શકે તેઓ પોતે કેટલા ઉપકારક હોય. શ્રી યમુનાજીની આવી ઉપકારકતા છે એ વિચારીને શ્રી મહાપ્રભુજીએ તેમને વિનંતી કરી છે કે મનસી મેં સદા સ્થિયતામ, હે શ્રી યમુને તમે હંમેશા મારા મનમાં બિરાજો. મનમાં બિરાજવાની વિનંતી એટલા માટે કરી કે મન બધા ભાવોનું સ્થાન છે. તેથી શ્રી યમુનાજી જો સદા મનમાં બિરાજે તો મનમાં ભાવો નિર્દોષ, પૂર્ણ ગુણવાળા અને ભક્તિમય બની રહે. શ્રી યમુનાજીના બિરાજવાથી ભગવત પ્રિયત્વ પ્રાપ્ત થાય. આમાં વિનંતીથી પરોક્ષ રૂપે ભગવત પ્રિયત્વ આપવાની વિનંતી પણ છે. ગીતાબેન સૂચક સ્વાગત છે. પલ્લવીબેન યાજ્ઞિક આપનું સ્વાગત છે. અલ્પાબેન પાડલિયા સ્વાગત છે. એસ પટેલ આપનું પણ સ્વાગત છે. તો આ શ્લોકમાં શ્રી યમુનાજીને હૃદયમાં બિરાજવાની વિનંતી કરી, પરંતુ શ્રી યમુનાજીને સંબોધન કરતું કોઈ પદ નથી. શ્રી બાલકૃષ્ણ ભટ્ટે તેમના
નિર્ણયાર્ણવ છે એ ગ્રંથમાં બીજા તરંગમાં આ વિશે વિચાર કર્યો અને તેમણે હરિપ્રિય કલિંદિયા પદ છે એનો એક જુદો અર્થ કર્યો અને તેને સંબોધન સૂચક પદ તરીકે છે એ કહ્યું છે. અને શ્રી યમુનાજી આદિદેવિક સૂર્યમંડળમાંથી કલિંદ પર્વત પર જાય છે, તેથી કલિંદિમ યાદી ઇતિ કલિંદયા આ આપણે લઈએ તો સંબંધ સૂચક પદ એટલે કલિંદયા એ આપણને મળે. જે વ્યાકરણ નિયમો પ્રમાણે અહીં કલિંદયા થયું છે માટે હરિપ્રિય કલિંદયા પદ છે એ સંબોધન વાચક પદ છે. શ્રી પુરુષોત્તમજીનો મત છે ને એ જુદો છે. અગાઉના ચોથા શ્લોકમાં શ્રી યમુનાજીના 7 સંબોધન સૂચક પદ હતા. આ શ્લોકને તેથી તેની સાથે જોડવાથી સંબોધન સૂચક કોઈ નવા પદની આવશ્યકતા નથી. શ્રી દ્વારકેશના મતે હે પ્રિય પદ છે એ સંબોધન માટે અધ્યાહાર સમજવું. તો શ્રી શ્યામ મનોહરજી શું કહી રહ્યા છે કે આ શ્લોકમાં હરિપ્રિય કલિંદિયા સ્વરૂપે શ્રી યમુનાજીને હૃદયમાં બિરાજવાની વિનંતી કરવામાં આવી છે. તેમજ આ શ્લોકમાં શ્રી યમુનાજીનું 5મું ઐશ્વર્ય હરિપ્રિય કલિની નિવારકત્વ નું સૂચન છે આ પદથી છે. તેથી શ્રી યમુનાજી માટે સંબોધન રૂપે હરિપ્રિય કલિંદે એવું પણ અધ્યાહાર ગણી શકાય. તો આ જણાવ્યા પ્રમાણે આ 5મા શ્લોકમાં ભગવાનને પ્રિય ભક્તોના દોષોનું નિવારણ કરવું એ શ્રી યમુનાજીનું 5મું અલૌકિક ઐશ્વર્ય હરિપ્રિય કલિંદયા પદથી છે એ બતાવ્યું. તો અહીંયા યમુનાજીનું 5મું ઐશ્વર્ય બતાવ્યું કે પ્રિય ભક્તોના દોષોનું છે એ નિવારણ કરવું. તો આપણે આ શ્લોકના ભાવની વિસ્તૃત છે ચર્ચા અત્યારે જોઈ ગયા અને અંતે ફરીથી તેનો ભાવાર્થ પણ આપણે યાદ કરી લઈએ કે 5મા શ્લોકનો શું ભાવાર્થ છે. તો શ્રી ગંગાજીને શ્રી યમુનાજીનો સંગમ થવાથી શ્રી ગંગાજીમાં પણ શ્રી યમુનાજીનું અલૌકિક સામર્થ્ય આવ્યું. પરિણામે શ્રી ગંગાજી ભગવાનને પ્રિય કરનારા બન્યા. અર્થાત સ્તોત્ર પાઠથી તેમની સેવા કરનારા તેમના ભક્તોને પ્રભુની સેવામાં ઉપયોગી અલૌકિક દેહ આપનારા બન્યા ગંગાજી. અને સાથે સાથે અલૌકિક સિદ્ધિઓ સહિત ભગવાનને મેળવી આપનારા પણ બન્યા. આવા પરમ ઉપકારક શ્રી યમુનાજીની સમાનતા ભગવાનના પત્ની હોવા છતાં લક્ષ્મીજી પણ કરી શકતા નથી. આવું શ્રી યમુનાજીનું પરમ ઉત્કર્ષ સ્વરૂપ છે. માટે શ્રી મહાપ્રભુજી વિનંતી કરે છે કે ભગવાનને પ્રિય એવા ગુણવાન ભક્તોના દોષોનું નિવારણ કરનારા હે શ્રી યમુનાજી, તમે મારા મનમાં હંમેશ માટે બિરાજો, જેથી મારા મનમાં રહેલા દોષો દૂર થાય, મન નિર્દોષ અને પૂર્ણ ગુણવાળું ભક્તિમય બને, જેથી હું પ્રભુને પ્રિય કરનાર થાઉં. આ શ્લોકના ભાવને પ્રગટ કરતું એક પદ શ્રી હરિરાયજી રચિત મળે છે. તે આ પ્રમાણે છે એ પણ આપણે જોઈ લઈએ. શ્રી હરિરાયજી રચિત છે કે શ્રમ સરિતા તું જે જન નિત પ્રિય કરત તવ ગુણગાન રી, કૃપા સિંધુ સો તાહી મિલાવો યહ તુમારી હે બાન રી. કૃપા જલદી પૂરણ પુરુષોત્તમ પૂर्ण प्रकट प्रमाण री, निस दिल मिलत रहत 300 ही तुम हो रस की खान री. ऐसे प्रभु सो हम ही मिलाओ, बिनती सुन धर कान री. सब हीन ते मुख्य श्री गंगा, तिन्हु ते अधिक कहान री. तुम्हारे मिले महिमा अति बाढ़ी, सो सब सुनहु सुजान री. हरिदास प्रभु शोभा निरखत हिये बसो यह ધ્યાન રે. આ શ્લોકના બીજા 2 પદ્માનુવાદો છે એ આપણે જરાક જોઈ લઈએ. શ્રી કૃષ્ણના ચરણો થકી શ્રી જાનવી ઉત્પન્ન થયા, સતસંગ પામ્યા આપનો ને સિદ્ધિદાયક થઈ ગયા. એવું મહાત્મ છે આપનું સરખામણી કોઈ શું કરે, સમકક્ષમાં આવી શકે સાગર સુ
જ ખરે, એવા પ્રભુને પ્રિય મારા હૃદયમાં આવી વસો, વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. તો વૈષ્ણવો, બીજો આમનો પદ્માનો વાદ છે એ ઇન્દિરા બેટીજીએ લખેલો છે. એ આપણે આવતીકાલે જોઈ અને પછી 6થા શ્લોકની શરૂઆત કરીશું. સુરેશભાઈ ભુગલપરા સ્વાગત છે. હેમાબેન ગુજરાતી જય હો. ઇન્દુબેન પટેલ સ્વાગત છે. મનીષાબેન માકડિયા સ્વાગત છે. તો સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. દિનેશભાઈ ઠુમર જય શ્રી કૃષ્ણ સ્વાગત છે.